નમસ્કાર મિત્રો, આજે મારી પાસે એક ઓધા દાદા છે જે ભુંગર ગામના વતની છે. બરાબર, એની સાથે મને આજે પરિચય થયો. મારી ગાડીમાં બેઠા છે અને બહુ મજા આવી. એમની પાસેથી મને એક વાત જાણવા મળી. ઘણીવાર આપણે કહેતા હોય કે એક પુસ્તક તમારી જિંદગી બદલાવી શકે છે, અને એવો જ અનુભવ આ દાદા, એની ઉંમર હું કહી શકું કે 90 વર્ષની છે, એને સાંભળીએ. દાદા, તમે જે આગળ મને આધ્યાત્મિક વાત કરી, બરાબર, બહુ જીવનમાં બહુ મહત્વ હોય છે જીવનમાં આધ્યાત્મિક ક્ષેત્રનું, એ તમે મને આગળ વાત કરી. અને બીજી એક વાત કરી તમે પુસ્તકથી, શું તમારા જીવનમાં પરિવર્તન આવ્યું, કેવું તમારું જીવન હતું, જરા વાત કરશો? હા, એટલે પછી જો એમાં આ જે જીવન છે, આચમાં મન બહુ ધોળ્યા કરતું છે ત્યાં. પણ આ ચોપડી મળવાથી આ મને એક પગે ફસાણો મારો પગ ગાડીમાં. આ પછી દવાખાને ગયો ને એમાંથી મારું પરિવર્તન આખું બદલાઈ ગયું કે ભાઈ આ જિંદગી તો બધી ઓલા ભજનની જેમ છે, ધુમાડાના બાસકા છે. પછી ચોપડી વાંચતા વાંચતા એ હું 26મી જાન્યુઆરીને વળતેથી હું ઘરે આવ્યો, અને ઘરે આવ્યો ને બધા માણસો ખબર કાઢવા એડી હાથ ના આવે. એમાં એ પુસ્તક હું તમે પુસ્તક લાવ્યા કેવી રીતે, તમારી પાસે કેમ આવ્યું એ પહેલા કહો. હા, એ પુસ્તક એટલે હું દવાખાનામાં હતો, એટલે ત્યાં એક ગરડા એવા ગોળ દાદા બ્રાહ્મણ આવતા પુસ્તકો વાંચવા દર્દીઓને ટાઈમ પસાર કરવા માટે. પછી મને પુસ્તક આપ્યું. હવે એ પુસ્તક ગીતાજીનો 4થો અધ્યાય, પછી ભોળાનાથના શ્લોક છે, એકાદશીની વાત છે, એવી ઘણી ઘણી વાતો હતી. પછી મેં અક્ષરે વાંચી લીધો. એ વાંચી અને પછી મને રજા થઈ વળતેથી જાન્યુઆરી 26મી જાન્યુઆરીને વળતેથી. પછી ઘેરી આવ્યો અને મારે લીમડાનો સાયો હતો માતાજીના મઠ આગળ, અને ત્યાં બેસી અને વાંચતો, અને બધા હેડી હાથો બધા સાંભળવા આવે ને બેહે, ખબર કાઢવા આવે ને. આ પછી એમાંથી એક શ્રીમદ ભાગવતનું પુસ્તક મળ્યું મને, 3 ભાગનું. એ મળ્યો વાંચવા. હવે એ વાંચતા વાંચતા ઘણા પુસ્તકો ભેળા થવા મળ્યા, આવવા મળ્યા, મને દેવાનું. હું વાંચવા મળ્યો, 5 પ્રવચન એમાંથી કરું. એમાંથી એક શ્રીમદ ભાગવત બોરડાના એક બાઘા હતા કરીને આપણે માયાભાઈના કાકા થાય છે, એ આવ્યા મારી પાસે કડબનો રાખવા માટે, નીરાવ રાખવા માટે. અને એણે પછી મને કીધું કે નીરાવ તમારો છે કેટલામાં આપવો છે? મેં કીધું ફક્ત 2000માં આપવો છે. સર કે હું આટો મારી આવું પાછો આવું. પછી ઝાંખવડી આવ્યા, આવીને મને કે બોલો કાકા તમારે શું હવે એનું લેવાનું છે? મેં કે લેવાનું મેં તમને કિંમત તો કરી છે. તારે કે કેટલી કરી છે? મેં કે 2000. તારે કે હતા તો આવીએ હુરઠિયા. મને કે હું ઋષિ જેવો માણસ, અને મારો 100 રૂપિયાનો વ્યાણ રાખો. મારાય મગ પલ્લી ગયા કે આયર છે હુરઠિયા, અને ઉંમર છે લગભગ 50 વર્ષની, અને આ કહે છે કે હું ઋષિ જેવો માણસ. ને મેં કહેતો નવાઈ કહેવાય. મેં કે ભલા માણસ 100 રૂપિયાની થોડી કોઈ કિંમત છે. આ એ પુસ્તક મને એણે આપ્યું. હા, પછી મને કે સવારે હું લેતો આવું એક પુસ્તક શ્રીમદ ભાગવત છે, મહાપુરાણ, એ લેતો આવું તમારે વાંચવું હોય તો. ત્યારે મેં કીધું તો ભાઈ લેતા આવો ને. ત્યારે કે ઘોડી લેતા આવો હારે પુસ્તક મૂકવાની. મેં ઘોડી મારી પાસે છે. પછી સવારે ટ્રેક્ટર લઈને આવ્યા, નિરણ ભરવા તેવી પુસ્તક લેતા આવ્યા. પછી એ મહાપુરાણ શ્રીમદ ભાગવત મેં 3.5 વખત પોપટ હું નીકળ્યો. વેરી ગુડ, વાંચતા જોરદાર. હા. આ પછી માણસ ભલે ગમે એ ટીકા કરે, પણ આપણે ભગવાનના જે 5 સવાલ આપણે લેવા છે એમાં માણસની શરમ છે નહીં. હવે એમ કરતાં કરતાં એ પુસ્તક જે જેટલા વાંચતો થયો એનો મને મોઢે પ્રવચન આવી ગયા. મોઢે પ્રવચન યાદ રહી ગયા. પછી પુસ્તકો 4 વર્ષથી બંધ કર્યા, અને એમનામ બેસીને સવારમાં ખાધા વિનાનું દાંતણ પાણી કરી, માતાજીની પ્રાર્થના કરી, નાવાનું હોય તો નાહી લેવાનું, નકરા હાથ પગ ધોઈ અને માતાજીની પૂજા કરી અને આ પ્રવચન કરવા બેસી જવાનું. તે કલાકે થાય, 1.5 કલાકે થાય, 2-3 કલાકે થાય, એનું કહી શકાય નહીં. આવો મને આજ 22મી સાલ છે. 2021 સાલમાં જે ભૂકંપ થયો હતો, આ તેદુનો આ 22મી સાલ સુધી હજી હું કાયમી કે ખાધા વિનાનું મારે વાંચી લેવાનું. ફેર થઈ હોય તો હાજે ઠેઠ વાળું કરી નહીં, પણ વાંચીને પછી વાળું કરવાનું. આવું ભગવાને બતાવ્યું છે. માણસનું કહેવું એમ થાય કે તું આવા બધા ધંધા કરે, તને કોઈ પરસો મળ્યો? પરસો અત્યારે હડાવડી કળયુગ છે. અને પરસો કયો? એક મને પરસો લાગ્યો મને જોવામાં કે આ હડાહડ કળયુગમાં હું મારે અમે
8 દીકરા 3 દીકરીઓ 6 દીકરા ઘરે બારે કર્યા 3 દીકરીઓ ઘરે બારે કર્યું છોકરાના છોકરાએ પરણ્યા પણ છતાં મને જે અડધી કલાકનો સવારમાં ટાઈમ આપ્યો ભગવાને માતાજીએ આ મને મહત્ત્વનો લાગ્યો આ મને પરસો જોવામાં આવ્યો લ્યો જય સદગુરુદેવ જોયું મિત્રો એક પુસ્તક તમારી કેટલી જિંદગી બનાવી શકે છે. આપણે ઘણીવાર લોકોને વાત કરતા હોય છે કે ભાઈ વાંચવું બહુ જરૂરી છે. હા, એક વાત એ કહી દઉં કે ઘણા લોકો તર્ક વિતર્ક કરતા હોય છે. ઘણા લોકો કહે કે કુકુ એફએમ કોઈ વ્યક્તિ એમ કહેતો હોય છે હું યુટ્યુબમાંથી શીખી લઉં છું. સારી વાત છે દોસ્તો, પણ જે વાંચવાથી મળે છે ને એ બીજે કાંઈ નહીં મળતું. કારણ કે વાંચવાથી શું થાય, તમારી આંખનું ધ્યાન ત્યાં જ છે. પહેલી વાત તો એ તમારો દિમાગ એની ઉપર કામ કરશે અને જ્યારે એવું કરશે ને ત્યારે દાદાની મેં હિસ્ટ્રી આખી ચેક કરી છે. પ્રાશાત્ય બોલી શકાય તો એનો ભૂતકાળ ખૂબ જ કફરી પરિસ્થિતિમાં હતો, પણ જ્યારથી એમની પાસે વાસણનું વ્યસન લાગ્યું અને એ વ્યસને દાદાની જિંદગીની અંદર ખરેખર હું કહી શકું કે હા શું પરિવર્તન આવ્યું. તો આ જે વર્ચ્યુઅલિસ્ટિક પાવર બોલી શકે તો જે માઇન્ડનો પાવર અથવા તો જે પોઝિટિવ રહેવાની ભાવના આ પુસ્તકે એમને આપી છે. એમના ઘણા બધા પ્રસંગો મેં સાંભળ્યા છે, બહુ મજા આવી. આવું મળતું રહેતું હોય છે ઘણીવાર. આવા આપણા કાઠિયાવાડીમાં કહેવાય ને કે ખજાને ખોટ નથી, એમ જેમ કારખાનાની અંદર આવા અનેક લોકો ખરેખર ગામડે અંદર રહે છે અને બહુ આમ દિવ્ય જીવન કહી શકાય એવું દવ્ય અને ભવ્ય જીવન બનાવે છે. એટલે એ દિવ્ય જીવનના સારથી એવા દિવ્ય જીવનના જીવનારા એવા વ્યક્તિ જ્યારે મને મળ્યા એટલે મેં શૂટ કર્યો છે. તમારી સમક્ષ વિડીયો રાખું છું. જય હિન્દ, જય ભારત. જય ભારત.